નિશા, ફેડથી શું સંકેત મળી રહ્યા છે? કેવો છે કારોબાર? ગુડ મોર્નિંગ નિશા. ગઈકાલના દિવસે જે ફેડની બેઠક હતી તેમાં માર્કેટ્સના અનુમાન મુજબ જ ઇન્ટરેસ્ટ રેટ્સમાં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. 5% લઈને 0.5% પર ઇન્ટરેસ્ટ રેટ ફેડે યથાવત રાખ્યા છે ને ખાસ કરીને તેમને જણાવ્યું છે કે તેમને સંકેતો આપ્યા છે કે ડિસેમ્બરમાં કદાચ રેટ હાઇક જોવા મળી શકે છે. બીજું ફેડે તે જણાવ્યું છે કે રેટ્સ વધારવા માટેનો જે આર્થિક માહોલ છે તેમાં સુધારો જોવા મળતો દેખાઈ રહ્યો છે. રોજગારના જે આંકડા આવ્યા છે અત્યાર સુધી તે પણ સારા આવતા દેખાઈ રહ્યા છે. પણ માર્કેટ્સને અને ફેડને હજી આશા છે કે હજી જે સારા આર્થિક આંકડા આવે ત્યારબાદ જ ઇન્ટરેસ્ટ રેટ્સમાં વધારો કરવામાં આવે. હજી આ સ્ટેન્ડ છે તેમનું તે યથાવત છે. બીજું તેમને તે જણાવ્યું હતું કે મીડિયમ ટર્મમાં મોંઘવારી દરમાં વધારો જોવા મળશે ને તેઓનું 2%નું જે મોંઘવારી દરનું લક્ષ્ય છે તે હજી યથાવત છે ને મીડિયમ ટર્મમાં તેઓ તે લક્ષ્ય સુધી પહોંચી શકે છે તેવું તેમને કહ્યું છે. એટલે ખાસ કરીને જે સંકેતો મળતા દેખાઈ રહ્યા હતા તેને ધ્યાનમાં રાખતા એવું લાગી રહ્યું છે કે કદાચ ડિસેમ્બરમાં રેટ હાઇક જોવા મળી શકે છે. તેમની પૂરેપૂરી સ્પષ્ટતા તેઓએ આપી નથી પણ જરૂરથી થોડાક હિન્ટ્સ આપ્યા છે કે કદાચ ડિસેમ્બરમાં રેટ હાઇક જોવા મળી શકે છે. એટલે ડિસેમ્બરમાં જે 13th 14th ના જે ફેડની બેઠક છે તેના પર આપણી ખાસ નજર રહેશે. પણ ખાસ કરીને ફેડની ઇમ્પેક્ટ તો આપણને ગઈકાલ દિવસે જોવા મળતી જ દેખાઈ રહી છે. પણ ખાસ કરીને યુએસમાં જે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન છે ત્યારબાદ આપણે જોઈએ તો તેવા સંકેતો મળતા દેખાઈ રહ્યા હતા કે તેની વધારે ઇમ્પેક્ટ આપણને યુએસ માર્કેટમાં જોવા મળતી દેખાઈ રહી હતી. અને દિવસ દરમિયાન આપણે જોઈએ તો યુએસ માર્કેટમાં વેચવાલી જોવા મળતી દેખાઈ રહી હતી. ડાઉમાં આપણે જોઈએ તો 7 જુલાઈ બાદ પહેલી વખત 18,000ના સ્તરના નીચે ડાઉના ઇન્ડેક્સ પર આપણને ક્લોઝિંગ જોવા મળતું દેખાઈ રહ્યું હતું. અને એસએનપીમાં પણ આપણે જોઈએ તો સતત ત્રીજા દિવસે આપણને દબાણ સાથે ક્લોઝિંગ જોવા મળતું દેખાઈ રહ્યું હતું. લગભગ 5%થી લઈને 0.5%ના ઘટાડા સાથે આપણને યુએસ માર્કેટમાં ક્લોઝિંગનો માહોલ બનતો દેખાઈ રહ્યો હતો. કાચા તેલમાં આપણને 3%નો ઘટાડો જોવા મળતો દેખાઈ રહ્યો હતો. યુએસ ઇન્વેન્ટરીઝમાં તેજીના આધારે આપણે જોયા હતા કે 3%નો ઘટાડો જોવા મળતો દેખાઈ રહ્યો હતો. ને ખાસ કરીને ઓપેકની જે બેઠક હતી તેમાં પ્રોડક્શન કટને લઈને ઓપેક કન્ટ્રીઝ વચ્ચે કોઈ સહમતિ નથી બનતી દેખાઈ રહી. તેના પણ આધારે આપણે જોઈએ તો કાચા તેલમાં 3%નો ઘટાડો જોવા મળતો દેખાઈ રહ્યો હતો. એટલે યુએસ માર્કેટ તરફથી તો આપણને ગઈકાલ દિવસે ખૂબ જ નેગેટિવ ક્યુઝ મળતા દેખાઈ રહ્યા હતા. યુરોપ માર્કેટ્સ પર નજર કરીએ તો યુરોપ માર્કેટ્સમાં પણ લગભગ 0.5%ના દબાણના આસપાસ આપણે જોયા હતા કે ક્લોઝિંગનો માહોલ બનતો દેખાઈ રહ્યો હતો. યુએસ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન્સનો ભય છે તે યુએસ માર્કેટ સાથે સાથે યુરોપ માર્કેટ્સમાં પણ જોવા મળતો દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને કાચા તેલમાં જે દબાણ જોવા મળતું દેખાઈ રહ્યું હતું તેની પણ ઇમ્પેક્ટ આપણે જોઈએ તો યુરોપ માર્કેટ્સમાં જોવા મળતી દેખાઈ રહી હતી. એટલે યુએસ અને યુરોપ માર્કેટ તરફથી તો આપણે ગઈકાલ દિવસે નિરાશાજનક સંકેતો મળતા દેખાઈ રહ્યા હતા. પણ હાલમાં આપણે એશિયન માર્કેટ્સ પર ચેક લઈએ જેમાં એસજીએક્સ નિફ્ટી ઇન્ડેક્સ પર નજર કરીએ તો આપણે જોયા છે કે 5%ના દબાણ સાથે હાલમાં એસજીએક્સ ઇન્ડેક્સમાં નિફ્ટીના ઇન્ડેક્સ પર કારોબાર બનતો દેખાઈ રહ્યો છે. અને એશિયન માર્કેટ્સ પર ચેક લઈએ તો શાંઘાઈમાં આપણને ફ્લેટ ટુ પોઝિટિવ તેજી જોવા મળતી દેખાઈ રહી છે. હેંગસેંગમાં આપણને ફ્લેટ ટુ નેગેટિવ સાથે દબાણ જોવા મળતું દેખાઈ રહ્યો છે. નિક્કેઈ, કોસ્પી, તાઇવાન જેમાં નિક્કેઈ અને તાઇવાનમાં આપણને લગભગ 5%થી લઈને 2.5%ના દબાણ સાથે કારોબાર થતો દેખાય છે. અને કોસ્પીમાં આપણે જોઈએ તો લગભગ ફ્લેટ ટુ પોઝિટિવ સાથે તેજી બનતી દેખાઈ રહી છે. એટલે હાલમાં એશિયન માર્કેટ તરફથી તો આપણને મિશ્ર સંકેતો મળતા દેખાઈ રહ્યા છે. ને એસજીએક્સ તરફથી ક્યુઝ લેતા એવું લાગી રહ્યું છે કે ભારતીય બજારનું ઓપનિંગ પણ આપણને કદાચ લાલ નિશાન સાથે જોવા મળી શકે છે. બિલકુલ આભાર ઈશા આપને આ બધી માહિતી માટે. જે રીતના આપણે જોઈ રહ્યા છે અહીંયાથી ઇન્ટરનેશનલ માર્કેટ્સ આજના દિવસમાં કેવી રીતના રિએક્ટ કરે છે. અને કેમ કે અત્યારે આ નિશ્ચય હતું કે અત્યારે જે બેઠક થવાની છે ત્યાં વ્યાજદરમાં કોઈ વધારો થતો નહીં જોવા મળે. પણ ડિસેમ્બરમાં વ્યાજ દર વધવાની જે શક્યતા હતી એ ખાસ કરીને વધતી જોવા મળી હતી. અને હવે અહીંયાથી પણ હિન્ટ્સ મળતા દેખાઈ રહ્યા છે. ત્યારે જે XM.com ઓસ્ટ્રેલિયાના CEO પીજે મેકવાયર પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે. મિસ્ટર પીકર, વેરી ગુડ મોર્નિંગ. First of all, what is the initial reaction when they said that the job market is doing well and there are chances, they're giving hints that the interest rate may pick up in December? Well, good morning and thank you for inviting me on the show. Look, a couple of quick things. There's no doubt we're 6 days out from a federal election. The two words that really struck in everyone's mind was there was further evidence of a continued strengthening as far as the inflation's coming up. They're fairly happy with that as far as 1.7 for the year leading into September, and of course the other side, unemployment sitting at 5%. One thing that could, and I think that there's
they're avoiding anything happening in November, of course, but the realisation is that they just need to get through that election next week, see which way and who's going to be in power, and that'll give them a clear understanding. I think it's too early for someone to say, yes, we're definitively going to have something happen in December, and I've noticed that energy prices have really come off the best part of 12 or 15% in the last in a week. So that's going to soften from an inflation point, and that might make it easier. But it's going to be very interesting what happens over the next matter of week or two. As you know, Peter, all investors waiting for Fed indications, and now all focus shifted to U.S. election. Do you see investors feeling risk all over the world because of U.S. election? Well, I think, a couple of weeks ago, I was asked, do you think as though gold's a good, not only a hedge, but more importantly, are we going to see a rise in gold? Well, it's been very evident what we've seen over the last matter of, a week or so. We're now through 1,300. There's certainly an unsettling period. It's so close to call that creates confusion to a market, which leads to volatility, and that's demonstrated by gold prices edging higher. Now, I wouldn't be surprised to probably take a 13.10, 13.15 handle out over the coming days, and it could actually ramp up further if more geopolitical concerns come out as far as Clinton and what's released is from, the WikiLeaks and so on. So the US dollar is going to come under pressure, I think. Equity markets will soften, and I wouldn't be surprised to see gold strengthen further. Yesterday, interesting HSBC report I was reading, and they said that if Hillary Clinton is elected in the elections, then we would see gold rising up to almost $1,400, and if Trump is elected, then we would see gold rising up to $1,500. What's your view? Do you believe that U.S. economy is that weak that we would see your gold or the whole bullion market rising almost $100, $150? I wouldn't be surprised for the simple reason that naturally the volatility, but more importantly, you've got 50% of the population for Trump and 50% approximately for Clinton. So there's a great proportion of the population that is anti whoever's going to win. And the next part's going to be how aggressive. Can you imagine if Clinton gets in, how aggressive Trump's going to be to all forms of media, all forms as far as legislative, that he's going to, I think, be very much an agitator over the next 12 to 18 months or longer through Hillary Clinton's term. And the same will apply from Clinton to Trump. So that's going to cause, I think, confusion to a market, which in turn will push gold higher. Yes, I think gold's got a one-way track at the moment, and it's probably going to be a bit higher than here. So what is your analysis? What could happen to the stock market if Donald Trump wins? I think you're going to see softness. I think first off there'll be, again, a sell-off of stocks. They'll move to safe haven. Gold will trend up. The wind will come out of the equity markets. I'm not sure how far you'll see a correction, but I wouldn't be surprised to see a few percent down, for the Dow Jones and, of course, the S&P. If there's a further softening and you don't see a rate rise in December because of confusion to the market and energy prices come off, then I think that's going to put a softness over the Northern Hemisphere winter, and it's going to be one-way trade for gold. So I think that'll be the market to trade, and equity markets will come off. Okay, lastly, Peter, what's your view? How has the FI factored in the U.S. presidential elections and the December hike? I think that the December hike is certainly one of, you've got 78% of analysts now saying, that there was a recent poll I looked at, that fairly sure that you're going to see a rate rise in December, but there's still a 22% chance that you won't. And I think that if you see a collapse in energy prices of another $3 or $4, then that's going to take the wind out as far as inflation. And I think that, again, leading into the election, what happens there? If it's that close to call, that's really going to put, I think, a lot of pressure on the Fed, and I don't think they will raise in December. Okay, Peter, thank you so much talking to us. તો આપણે જોયું પીટર મેકવાયરનું મત છે કે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે
સર્વત્ર એક દબાણ છે, એક કન્ફ્યુઝન છે, એક રિસ્ક દેખાઈ રહ્યું છે વર્લ્ડ માર્કેટમાં, પણ એની વચ્ચે આપણે જોઈ રહ્યા છે બધે જ દબાણ છે કે અગર જો ડોનાલ્ડ ટ્રમ્પ આવશે તો આપણે જોઈશું કે ખાસ કરીને ઇક્વિટી માર્કેટમાં એક મોટો ઘટાડો આવી શકે અને એક સેફ હેવન તરીકે અત્યારે ગોલ્ડમાં બેટ લેવાઈ રહી છે અને ગોલ્ડમાં એક ઉછાળો આપણને જોવા મળ્યો છે અને આગળ પણ જો હિલરી આવશે તો પણ એક કહી શકાય ગોલ્ડમાં થોડો ઘણો ઉછાળો જોવા મળશે અને ડોનાલ્ડ ટ્રમ્પ આવશે તો એમાં પણ વધુ ઉછાળો જોવા મળશે કારણ કે ઇક્વિટી થોડા પ્રેશરમાં તો હજુ પણ રહી શકે છે. તો આપણે જોયું કે અત્યારે માર્કેટ્સ તો ખાસા નેગેટિવ છે. તમે જોયું S&P તો ખાસા નીચલા સ્તર પર બંધ થયું છે. લગભગ 7મું ટ્રેડિંગ સેશન એવું દેખાઈ રહ્યું છે જ્યાં આપણે સતત ઘટાડો એમાં આવતા જોયો છે અને એની ઇમ્પેક્ટ આપણે જોઈ રહ્યા છે બધા જ માર્કેટ પર પડી રહી છે. ગઈકાલનો તમે યુરોપિયન સેશન જુઓ તો ત્યાં પણ આપણને નબળાશ જોવા મળી હતી. યુએસ ફ્યુચર જ્યારે આપણે ક્લોઝ થયા ત્યારે યુએસ ફ્યુચર તમે પ્રી ઓપન સેશન જોયો હતો એ નબળાશવાળું હતું તો ક્યાંય આપણને ટેકો મળતો નથી દેખાઈ રહ્યો. અત્યારે એશિયન માર્કેટ પર ચેક કરી લઈએ કે એસજીએસ નિફ્ટી અત્યારે 5% ઘટાડા સાથેના અત્યારે આપણને સંકેતો આપી રહ્યો છે. આ ફ્યુચર્સના કોડ છે. ઓલમોસ્ટ આપણે આ જ લેવલ પર ગઈકાલે ક્લોઝ આપ્યું છે તો કહી શકાય ફ્લેટ શરૂઆત કદાચ આપણે જોઈ શકશું આજે અને એક દિવસના અંતે આપણે કદાચ એક હજુ દબાણ આવતા જોઈ શકીએ. એટલે અત્યારે તો આપણને એશિયન માર્કેટથી કોઈ એવા સારા સંકેત નથી મળી રહ્યા. યુરોપિયન અને યુએસ માર્કેટ પણ ખાસા નબળા દેખાઈ રહ્યા છે તો આજનો શરૂઆત પણ થોડી વીક તો રહેશે જ. બિલકુલ. ડોલર ઇન્ડેક્સ ઉપર એક વખત ચેક લઈ લઈએ તો ડોલર ઇન્ડેક્સમાં પણ સ્લાઇટલી ઘટાડો જરૂર આપતો દેખાયો હતો. એફએમસીની જે બેઠક થઈ હતી ત્યારબાદ ડોલર ઇન્ડેક્સ આપણે જોઈ રહ્યા છીએ કે ઓલમોસ્ટ 13 સેન્ટ સુધી ઘટતા દેખાયા હતા. 97.27 ના લેવલ્સની આસપાસ ડોલર ઇન્ડેક્સમાં કારોબાર થઈ રહ્યો હતો. બીજા માર્કેટ્સ અને સાથે જ ડોમેસ્ટિક માર્કેટ્સ પર કેવી રીતના ટ્રેડ લેવું જોઈએ તેના ઉપર ચર્ચા કરીશું પણ હાલમાં લઈએ એક નાનું બ્રેક. સ્વાગત છે. જે રીતે આપણે આગળ વધતા દેખાઈ રહ્યા છે તો જે રીતે આપણે ઇક્વિટી માર્કેટની ચર્ચા કરી, ગોલ્ડની ચર્ચા કરી, ક્રૂડને કેવી રીતે ભૂલાય. ક્રૂડમાં આપણે સૌથી વધારે ઘટાડો ગઈકાલના એક દિવસમાં જોયો છે. 3% ઘટાડો એક ટ્રેડિંગ સેશનમાં આવતો દેખાયો છે. એટલે હજી ઓપેક દેશો વચ્ચે સહમતિ નથી સધાઈ રહી અને એનું એક પરિણામ આપણે કહીએ કે અત્યારે ક્રૂડ પર આવતું દેખાઈ રહ્યું છે. પણ આપણે જે રીતે જાણી રહ્યા છે $45 નીચે ક્રૂડ અત્યારે જતું નથી દેખાઈ રહ્યું. એટલે તમે જોશો તો આ એક રેન્જની અંદર ફરતું દેખાયું છે. એટલે એને અત્યારે એટલી ચિંતાનો વિષય ન ગણવો જોઈએ જેટલું યુએસ પ્રેસિડેન્શિયલ ઇલેક્શન અત્યારે બનતું દેખાઈ રહ્યું છે. એની ઇમ્પેક્ટ અત્યારે થશે. એના કારણે ફેડનો પણ નિર્ણય આપણે જોયો કે યથાવત રહ્યો છે. કોઈ એવા બદલાવ નથી આવ્યા. તેઓ પણ હજી આપણે જોઈ રહ્યા છે ઇકોનોમી પર ડિપેન્ડ છે અને જે રીતે આંકડા હજુ તેમને આશા છે કે સુધરતા જોવા મળશે પછી એક ટ્રેન્ડ બદલાશે. તો આ બધા ક્યુઝને લેતા આપણે એકવાર ડેટા પર નજર કરી લેવી જોઈએ. દેવાંશી, જે રીતે એફઆઈના ડેટા આવ્યા છે સતત નેગેટિવ બનતા દેખાય છે. કોઈ ત્યાંથી આપણને એક સપોર્ટ નથી મળતો દેખાયો. ભલે ડીઆઈએસ આપણને સપોર્ટ કરતા હોય પણ અત્યારે આપણે એમનો પણ બહુ મોટો ઉત્સાહ નથી જોઈ રહ્યા. જો તમે કેશ માર્કેટમાં સેલિંગના આંકડા જુઓ અને ડીઆઈની બાઇંગ જુઓ નોમિનલ છે. બિલકુલ. પણ એફઆઈ બી વાયદા બજારમાં કાલના ટ્રેડિંગ સેશનમાં તો આપણે જોયું હતું કે મેજરલી શોર્ટ્સ જ ક્રિએટ કરતા જોવા મળી રહ્યા હતા અને એફએનઓમાં ક્લિયરલી કાલે જે હતા માર્કેટ્સ લાલ નિશાન સાથે ટ્રેડ કરી રહ્યા હતા. જે બેરિશ આઉટલુક વાળા ટ્રેડર્સ હશે એ લોકોએ ખાસાવા પૈસા બનાવ્યા હતા. ઇન્ટરનેશનલ માર્કેટ એફઆઈએસની પણ વાત કરીએ તો અહીંયાથી ખાસાવા શોર્ટ્સ ઇનફેક્ટ એ ક્રિએટ થતા દેખાતા. પુટ્સ એડ ઓન થતા જોવા મળી રહ્યા હતા. ઓપન ઇન્ટરેસ્ટમાં વધારો થતો જોવા મળી રહ્યો હતો પુટ સાઇડ પર. પણ પ્રીમિયમ ઉપર બી તમે નજર કરો એક સ્પાઇકઅપ બાદ આપણને એક સ્ટેબિલિટી જ આપતી જોવા મળી હતી. કોઈ પણ મેજરલી આપણને પુટ સાઇડના પ્રીમિયમ્સ એક ધારો વધતા નહોતા જોવા મળી રહ્યા. એક સ્પાઇક આપતો જોવા મળી રહ્યો હતો જે રીતના માર્કેટ્સમાં ઘટાડો હતો. ત્યારબાદ એ જ રેન્જમાં આપણને માર્કેટ્સ ક્લોઝ પણ થતા જોવા મળી રહ્યા હતા. તો અહીંયાથી એવું પણ લાગી રહ્યું છે કે જ્યાં સુધી કોઈ પર્ટિક્યુલર એક ટ્રિગર નહીં આવે ત્યાં સુધી માર્કેટ્સ આજના દિવસ માટે પણ કોઈ સપોર્ટ અહીંયાથી નિફ્ટીને મળે તેવી સંભાવના અત્યારે નથી દેખાઈ રહી. એટલે તમે જુઓ તો 8,508 સુધી ગઈકાલે સરકી ગયો હતો નિફ્ટી. એટલે કહી શકાય 8,500ની આસપાસ આજે કદાચ શરૂઆત જોવા મળી શકે અને નીચે આપણે જોઈએ તો 8,460ના લેવલ નિફ્ટી પર જોવા મળી રહ્યા છે જ્યાં એક સપોર્ટ કદાચ નિફ્ટી લઈ શકે. પણ ઉપર આપણે 8,000 લગભગ 600ની ઉપર તો જતા માર્કેટને હવે હાલે તો નથી જોઈ રહ્યા. એટલીસ્ટ આ સપ્તાહ દરમિયાન આ એક રેન્જમાં જ આપણે જોઈશું માર્કેટ ફરતું રહેશે. આપણે ગઈકાલે પણ એક જોયું કે એક મોટા કડાકા 100 પોઈન્ટના કડાકા બાદ પણ આપણે જોયું કે માર્કેટ 8,500નું લેવલ જાળવીને ઉપર પાછા આવી ગયા. એટલે 8,500નું લેવલ તૂટે તો 8,460ના લેવલ આપણને દેખાઈ રહ્યા છે અને ઉપર મેક્સિમમ 8,600ની ઉપર આપણે જોઈ રહ્યા છે. ઘણા અવરોધો છે ત્યાંથી આગળ જવું ખાસું મુશ્કેલ દેખાઈ રહ્યું છે.
તો નિફ્ટી પર આપણે આગળ ચર્ચા કરીશું, પણ અત્યારે બીજી ખબરો પર આગળ વધીએ તો જીએસટી કાઉન્સિલની આજથી 2 દિવસની બેઠક શરૂ થઈ રહી છે. આ બેઠકમાં અગત્યના નિર્ણય લેવામાં આવી શકે છે, જેમાં ખાસ ફોકસ જીએસટી માટેના દર નક્કી કરવા પર રહેશે. સાથે જ રાજ્ય અને કેન્દ્ર સરકારના ડ્યુઅલ કંટ્રોલ પરના મતભેદને દૂર કરવા પર પણ ફોકસ રહેશે. રેવન્યુ ન્યુટ્રલ રેટની વાત કરીએ તો 6, 12, 18 અને 26% દર નક્કી કરવા પર નિર્ણય લેવાશે. 5% વેટની હેઠળ આવતી આઇટમને 6% સ્લેબમાં લાવવામાં આવશે, જ્યારે 9 થી 15% વચ્ચે જેમાં ટેક્સ લાગતો હોય એને 12% તથા 15 થી 21% વચ્ચે આઇટમ્સ જે આવતી હોય એના પર 18% ટેક્સ લગાવવાનો નિર્ણય લેવાઈ શકે છે. જ્યારે 21% થી વધુ જે આઇટમ્સ છે, વસ્તુઓ છે, એના પર ટેક્સ લાગતો હોય એને 26%ના સ્લેબ હેઠળ લાવવામાં આવશે. સાથે ટેક્સ ઉપરાંત સેસ લગાવવા પરના મતભેદને પણ દૂર કરવાની કોશિશ કરવામાં આવશે. કેરળ, બંગાળ તથા તામિલનાડુ જેવા રાજ્યો જીએસટી દર ઉપરાંત લગાવવામાં આવતા સેસનો વિરોધ કરી રહ્યા છે. તો આજના દિવસે કહી શકીએ કે આ એક બેઠકનું આઉટકમ પણ ખાસું મહત્વનું રહેશે. અત્યારે આપણે જે રીતે એક અનુમાન લગાવી રહ્યા છે, આપણે આનો એક આઉટકમ જોશું, ત્યારબાદ જ માર્કેટ એનો ટ્રેન્ડ લઈ શકશે. કારણ કે જીએસટી કાઉન્સિલની બેઠકમાં જો ટેક્સનો દરો નક્કી થઈ જશે તો કહી શકાય માર્કેટ એને ક્યાંક ને ક્યાંક પોઝિટિવલી લેશે એવું અનુમાન છે. અત્યારે લઈએ નાનકડો વિરામ અને ત્યારબાદ આજના ટોપ સ્ટોક્સ પર કરીશું ચર્ચા.